કેમ છો વિદ્યાર્થી મિત્રો, બીએમ એજ્યુકેશન માં તમારું સ્વાગત છે। બીએમ એજ્યુકેશન ની ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ને લાઈક કરો અને તમારા મિત્રો સાથે ખાસ શેર કરજો। ખાસ દરેક વિદ્યાર્થી વિડીયો ને લાઈક કરજો। હવે ધોરણ 10 ની અંદર આપણે વાસ્તવિક સંખ્યા ચેપ્ટર ચાલતું હતું, બરોબર। વાસ્તવિક સંખ્યા માં છેલ્લે આપણે આ પહેલો દાખલો સ્વાધ્યાય 1.2 નો બીજાનો પહેલો ગણ્યો, તો આજે આપણે બીજાનો બીજો દાખલો ગણશું। રકમ છે 510 અને 92। એની સૂચના આવી હતી કે નીચે આપેલ પૂર્ણાંક જોડીના ગુસા અને લસા શોધો। તમને આ બે જોડી આપી છે 510 અને 92, એના તમારે ગુસા અને લસા શોધવાના છે। અને ત્યાર પછી ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, આ વિધાન ચકાસવાનું છે કે સાચું છે કે ખોટું, એક પ્રકારનું સૂત્ર છે એ તમારે ચકાસવાનું છે। તો સૌ પહેલા લસા અને ગુસા શોધી લઈ અવિભાજ્ય અવયવની મદદથી, બરોબર। તો સૌ પહેલા શરૂ કરશું આપણે 510 થી, એટલે અહીંયા આપણે 510 ના અવિભાજ્ય અવયવ પાડશું, બરોબર। અહીંયા આપણે ઓલો કોઠો ફરીથી લખી નાખશું, કોઠાની અંદર અવિભાજ્ય સંખ્યા, એના આપણે બે ભાગ પાડ્યા હતા અવિભાજ્ય સંખ્યાના, અવિભાજ્ય સંખ્યામાં બેકી સંખ્યા અને ત્યાર પછી એકી સંખ્યા। બેકી સંખ્યામાં એક જ આંકડો આવશે બગડો, ત્યાર પછી એકી સંખ્યામાં 3, 3 પછી આવશે 5, 5 પછી આવશે 7, 7 પછી આવશે 11, 11 પછી આવશે 13, 13 પછી આવશે 14, 15, 16 નહીં ને 17, 18, 19 આવશે અને 20, 21 નહીં, 22 નહીં ને 23 આવશે। આ રીતે અનંત સુધી ચાલુ રહેશે। 3 અવિભાજ્ય સંખ્યા, ફરી એક વખત, અવિભાજ્ય સંખ્યામાં 3 આવે, 4 નો આવે, 5 આવે, 6 નો આવે, 7 આવે, 8 નો આવે, 9 નો આવે, 10 નો આવે ડાયરેક્ટ, 11 આવે, 12 નો આવે, 13 આવે, 14, 15, 16 ન આવે, 17 આવશે, 18 નહીં આવે, 19 આવશે, 20, 21, 22 નહીં આવે ને 23 આવશે। આ રીતે અવિભાજ્ય સંખ્યા કન્ટિન્યુ ચાલુ રહે, બરોબર। હવે આપણે શરૂ કરી પહેલો દાખલો 510 અને 92 ના અવિભાજ્ય અવયવ પાડશું અને પછી લસા ગુસા શોધશું। તો 510 પાછળ 0 આવે છે, એટલે બેકી સંખ્યા છે। બેકી સંખ્યા હોય એટલે આપણે કેટલાય ભાગ ચલાવવાના, બે સાથે ભાગ ચલાવવાના। પાછળ 0 આવતો હોય એટલે 5 સાથે પણ ભાગ ચાલે અને 2 સાથે પણ ચાલે, પણ આપણે કીધું તું એમ કે તમને જો સહેલામ સહેલી રીતે ભાગ પાડવો હોય તો જ્યાં સુધી 2 ભાગ ચાલતા હોય ત્યાં સુધી બને ત્યાં સુધી 2 જ ભાગ ચલાવવા, બરોબર। કદાચ કોઈ વિદ્યાર્થી, એક વિદ્યાર્થી 5 ભાગ સ્ટાર્ટ કરે અને બીજો વિદ્યાર્થી 2 સ્ટાર્ટ કરે તોય બંનેના જવાબ કેવા આવશે, સરખા જ આવશે, બરોબર। તો આપણે 510 છે એના 2 થી શરૂઆત કરશું, તો 510 અને 2 આરે સ્ટાર્ટ કરી તો ભાગાકાર કરવો પડે 510 ભાગ્યા 2, અને તમને પહેલાંય કીધું હતું કે બગડો છે એટલે જે સંખ્યા આપી એના અડધા જ કરવાના આવે। 510 તમને એમ કે 510 ના અડધા એટલે 255 થાય, પણ છતાં આપણે ભાગાકારની રીતે જોતા જશું, કારણ કે જેથી કરીને દરેક વિદ્યાર્થીને ખ્યાલ આવે, બરોબર। હવે ભાગાકાર કરી તો અહીંયા કેટલા થાય, 2, 2, 4, 5 માંથી 4 જાય તો 1, ઉપરથી ઉતારશું 1, 2, 5, 10, 11 માંથી 10 જાય તો 1 વધશે, ઉપરથી 0 ઉતારશું અને 2, 5, 10, 0, 0 એટલે 255 ગુણ્યા 2 આવે છે। આપણે 2 તો લખ્યું છે, અહીંયા કેટલા લખશું, 255, બરોબર। બગડો અવિભાજ્ય સંખ્યા લઈને આપણે બોક્સમાં મૂકશું અને 255 ના આગળ ભાગ વિચારશું। 255 પોતે એકી સંખ્યા છે પણ પાછળ 5 આવે છે, આપણે એવું કીધું હતું પાછળ 5 આવે એટલે ટાઈમ બગાડવાનો નહીં વિચારવામાં, 5 જ ભાગ ચલાવી દેવાના, એટલે આપણે 255 ના 5 સાથે ભાગ ચલાવશું। તો સૌ પહેલા 5 5 25, 0 0, ઉપરથી ઉતારશું 5 5 1 5, અહીંયા 0 એટલે 51 આવશે, એટલે અહીંયા 5 ભાગ ચલાવ્યા એટલે 5 ગુણ્યા 51, 5 અવિભાજ્ય એટલે એના ઉપર બોક્સ અને 51 ને આપણે ફરી ભાગ પાડશું। 51 પોતે એકી સંખ્યા છે એટલે આપણે શરૂઆત ક્યાંથી કરવાની, 3 થી શરૂઆત કરવાની। જો 3 ભાગ ન ચાલે તો 7 જોશું, 7 નહીં ચાલે તો 11, 11 નહીં ચાલે તો 13, આ રીતે ક્રમશઃ આગળ ભાગ ચલાવતા જશું। તો 51 છે, આમ જુઓ તો તમે આ બધા દાખલાની જેટલી પ્રેક્ટિસ કરશો ને એમ આ વસ્તુ ફટાફટ આવતી જશે। તમે એક અમુક સંખ્યા તો એવી છે કે ઘણા બધા દાખલામાં આવતા જશે, એટલે એકવાર તમે ભાગ પાડો ને તમને યાદ રહી જાય એટલે બીજામાં સીધા એ લખી જ નાખવાના રહે, બરોબર। હવે
હવે આપણે 51 એકી સંખ્યા 3 થી સ્ટાર્ટ કરશું 3 એકુ 3 5 માંથી 3 જાય 2 ઉપરથી ઉતારશું 1 3 7 21 0 0 મતલબ 17 એ ભાગ ચાલશે એટલે અહીંયા 3 ગુણ્યા 17 તગડો અવિભાજ્ય અને આ લાઈનમાં જોવો તો 17 પણ કેવી છે અવિભાજ્ય છે એટલે એને પણ શું કરશું આપણે બોક્સ કરશું બરોબર હવે 510 ના ભાગ પડી ગયા હવે કોના ભાગ પાડવાના 92 ના ભાગ પાડવાના થશે એટલે અહીંયા આપણે 92 ના ભાગ પાડશું બરોબર 92 પોતે બે કી સંખ્યા એટલે કેટલાય ભાગ ચાલે બે સાથે ભાગ ચાલી જાય આપણે એના ડાયરેક્ટ ભાગ પાડી તો 2 4 8 ને 2 6 12 બરોબર 92 ના અડધા કરો તો કેટલા થાય 46 થાય ત્યાર પછી બગડો અવિભાજ્ય એટલે એને બોક્સ કરી નાખશું પાછા 46 ના ભાગ વિચારશું 46 બે કી સંખ્યા એટલે 2 થી ભાગ ચલાવશું એટલે 2 ગુણ્યા 46 ના અડધા કરીએ એટલે 23 આવે બગડો અવિભાજ્ય બોક્સ અને 23 પોતે પણ અવિભાજ્ય છે એટલે એના ઉપર પણ શું આવશે બોક્સ આવશે એટલે 92 ના ભાગ પાડી દીધા હવે ભાગ પાડ્યા છે હવે આના ઉપરથી આપણે લસા અને ગુસા શોધવાના થશે હવે 510 અને 92 ના લસા અને ગુસા શોધશું સૌ પહેલા 510 બરાબર એના અવિભાજ્ય સૌ પહેલા 510 બરાબર એના આપણે અવિભાજ્ય અવયવ લખી નાખશું હવે મેં તમને આમાં એવું કીધું હતું કે 510 ના ભાગની શરૂઆત હું 2 થી કર્યું હતું પાછળ મીંડું આવતું મેં કીધું તમે 5 થી શરૂ કરો તો પણ ચાલે એટલે આના ભાગ વિશે એક વસ્તુ ખાસ સમજો આપણે પહેલા લખી નાખી બધા બોક્સ લખી નાખી કે 2 ગુણ્યા કેટલા છે ભાગ બોક્સ જોતા હતા 2 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 17 એટલે 2 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 17 હવે આમાં ખાસ ધ્યાન રાખજો કે 510 ના ભાગ આપણે 2 થી શરૂ કર્યા એટલે આપણે આવ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 17 આપણે 510 ના અવિભાજ્ય અવયવ પાડવાના છે એટલે કદાચ કોઈ વ્યક્તિ એમ થાય મારે 2 થી સ્ટાર્ટ નથી કરવું કોઈ કે મારે 5 થી સ્ટાર્ટ કરવું છે વળી ત્રીજો વ્યક્તિ એમ કે મારે 5 થી નથી કરવું મારે 3 થી સ્ટાર્ટ કરવું છે તોય ચાલે તમને મેં આ કીધું હતું કે એકી બેકી સંખ્યાનું કીધું હતું એ જે વસ્તુ છે એ એક સરળતા માટે છે બરોબર તમને એમ થાય 510 બેકી સંખ્યા છે તોય 3 થી કેમ શરૂ કરવાનું આ જે મેં તમને કીધું છે કે એકી સંખ્યા હોય તો 3 થી શરૂ કરો બેકી સંખ્યા હોય તો 2 એ તમારી સરળતા માટે છે ઘણી બેકી સંખ્યા એવી હોય કે જેના ભાગ એકી સંખ્યા જેમ કે આ છે 510 તમે 3 થી ચાલુ કરો તો એના ભાગ પડે સમજાય છે જે કોઈ એટલે એટલા માટે ખાસ આપણે જોવાનું શું કદાચ કોઈ વ્યક્તિ 3 થી સ્ટાર્ટ કરે કોઈ 5 થી સ્ટાર્ટ કરે કોઈ 2 થી સ્ટાર્ટ કરે કે કોઈ 17 થી સ્ટાર્ટ કરે દરેકનો જવાબ સાચો જ કહેવાય પણ આપણે જોવાનું શું આપણે માત્ર એટલું જોવાનું કે 510 ના ભાગમાં 510 ના ભાગમાં બગડો આવવો જોઈએ પાંચડો એક બગડો એક પાંચડો એક તગડો ને એક 17 આવવા જોઈએ એટલે 5 3 2 17 આવવા જોઈએ પછી એ કોઈ પણ ક્રમમાં હોય તો ચાલે કોઈએ 3 થી શરૂઆત કરી હોય તો એને કદાચ એવું આવે કે 3 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 17 આપણે તો 510 ના ભાગમાં 2 5 3 17 આ ચાર અવયવ જોઈ એ ચાર અવયવ કોઈ પણ ક્રમમાં આવતા હોય તો ચાલે આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કોઈ વિદ્યાર્થી 3 થી શરૂ કરે તો આપણે એમ ન કહી શકીએ કે તારું ખોટું એને 3 થી શરૂ કરે પેલા 3 એ ચલાવે પછી 2 એ ચલાવે પછી 5 એ પછી 17 એ ચલાવે તો એનો જવાબ સાચો જ કહેવાય કારણ કે એને 510 ના અવયવમાં 2 5 3 17 આવે છે સાચું જ કહેવાય સમજાય છે એટલે આ એક ખાસ ધ્યાન રાખજો ત્યાર પછી આપણે 92 સેમ એ જ રીતે 92 ના ભાગ પાડ્યા હતા તો 92 ના ભાગમાં 2 બગડ્યા અને 1 23 આવ્યું હતું એટલે અહીંયા 2 ગુણ્યા 2 ગુણ્યા 23 આપણે કરશું બરોબર સેમ એ જ રીતે 92 ના ભાગ કોઈ 2 થી ચાલુ ન કરે ને 23 થી ચાલુ કરે તોય ચાલે એ 23 થી ચાલુ કરશે તો નીચે 2 બગડા આવવાના જ છે સમજાય છે એટલા માટે આનો ક્રમ મહત્વનો નથી પણ એ અવયવ આવા મહત્વના છે બરોબર હવે 510 92 ના આપણે ભાગ પાડી દીધા હવે એના લસા અને ગુસા શોધશું સૌ પહેલા ગુસા શોધી લેશું બરોબર ગુસા મળે ત્યાર પછી આપણે એના લસા શોધશું સૌ પહેલા ગુસા ગુસા એટલે તમને કીધું હતું કે તમને જેટલી સંખ્યા આપી હોય 2 આપી હોય તો 2 માંથી સરખું કાઢો 3 આપી હોય તો 3 માંથી સરખું કાઢો 4 આપી હોય તો 4 માંથી સરખું કાઢો આમાં આપણે 2 સંખ્યા 510 અને 92 આપેલું છે 2 માંથી જેટલું સરખું એટલું બધું જ આપણે કાઢી લઈએ એટલે આપણને ગુસા મળી જાય તો આમાંથી જોતા જઈએ તો સૌ પહેલા 2 માંથી આપણને અહીંયા ઉપર એક બગડો છે અને નીચે એક બગડો છે 2 માંથી બગડો બગડો એક કોમન નીકળે છે હજી
જો આગળ જો કઈ નીકળતું હોય તો કાઢવાનું, ન નીકળતું હોય તો આ એનો જવાબ. બરોબર, તો હવે કઈ સરખું નીકળતું નથી એટલે બેમાંથી એક બગડો કોમન નીકળો એટલે એનો ગુસ્સા કેટલો આવશે? બે આવશે. હજી માન લો કે આગળ જતા ત્રણ ત્રણ સરખા નીકળતા હોય તો અહીંયા ગુણ્યા ત્રણ ને એનો ગુસ્સા કેટલો કરે? ત્રણ દુ ને છ કરે, પણ અહીંયા માત્ર બે જ કોમન નીકળે છે. હવે લસા, લસા લઘુત્તમ સામાન્ય અવયવ, ગુસા ગુરુત્તમ સામાન્ય અવયવ, ગુરુત્તમ સામાન્ય અવયવ બે મેળા. હવે આપણે લઘુત્તમ સામાન્ય અવયવ શોધશું. બે સંખ્યા છે એટલે તમને કીધું તું બે સ્ટેપમાં લસા મળે. પહેલું સ્ટેપ બેમાંથી સરખું કાઢો, એટલે કે જે આપણે ગુસા કાઢ્યો હતો ને એ જ અહીંયા લખી નાખો. બરોબર, પહેલું સ્ટેપ પૂરું. હવે બીજું સ્ટેપ શું હતું? તો બીજું સ્ટેપ એ હતું જે બાકી વધ્યું છે એ પણ લખી નાખો. એટલે એટલા માટે તમને બોક્સ કરવાનું કીધું હતું જેથી કરીને તમને ખબર પડે કે હવે બાકી શું વધ્યું છે. તો ઉપરનામાં ત્રણ અવયવ બાકી વધ્યા, નીચેનામાં બે અવયવ બાકી વધ્યા, એ દરેક લખી નાખવાના. ઉપરમાંથી આપણે લખશું પાંચ ગુણ્યા પાંચ, પછી ત્રણ ગુણ્યા સત્તર, બરોબર, પછી ગુણ્યા બે અને ગુણ્યા ત્રેવીસ. બરોબર, આટલું બાકી વધે છે. પાંચ ત્રણ સત્તર બે અને ત્રેવીસ, આ દરેકનો ગુણાકાર કરશો એટલે આનો ગુણાકાર આવશે 23,460. બરોબર, એટલે તમે આ આપેલી બધી સંખ્યાનો ગુણાકાર કરશો એટલે તમારે પણ જવાબ 23,460 આવશે. બરોબર, આ આપણે એના લસા અને ગુસા શોધી લીધા. બરોબર, હવે આપણે ચકાસવાનું છે. શું ચકાસવાનું છે? અહીંયા તમને કીધું છે કે ચકાસો કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. એટલે આપણે ચેક કરવાનું કે લસા અને ગુસાનો ગુણાકાર કરતા બંને પૂર્ણાંકોના ગુણાકાર જેટલો જવાબ આવો. બરોબર, હવે ચકાસણી કરવાની છે. એકવાર લખી નાખશું કે ગુસા ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો એમાં આપણે પહેલા છેલ્લે દાખલામાં સમજાવ્યું હતું કે બરાબરની આ સાઈડ છે એ આપણી ડાબી બાજુ છે. બરોબર, અને બરાબરની બીજી સાઈડ છે એ આપણી જમણી બાજુ છે. બે બાજુ અલગ અલગ ગણશું, બે જવાબ બે બાજુ જવાબ કેવા આવવા જોઈએ? સરખા આવવા જોઈએ. તો સૌ પહેલા ડાબી બાજુ એટલે ડાબા બરાબર, ડાબી બાજુ કેટલું છે? તો ડાબી બાજુ માત્ર આટલું છે કે ગુસા ગુણ્યા લસાઅ. તો ગુસા આપણે જોઈએ, ગુસા આપણે કેટલા આવ્યા હતા? તો ગુસા આપણે આવ્યા હતા બે. બરોબર, ગુણ્યા લસા, લસા કેટલા આવ્યા હતા? તો લસા આવ્યા હતા 23,460. બરોબર, ગુણાકાર કરતા જશું, ઝીરો, છ દુ બાર નો બગડો વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ, ત્રણ દુ છ અને બે દુ ચાર, એટલે 46,920 ડાબી બાજુ આવે છે. તો આપણે જમણી બાજુ પણ 46,920 આવવા જોઈએ. અને આપશું પરિણામ નંબર એક. ત્યાર પછી હવે જમણી બાજુ બરાબર શું લખ્યું? જમણી બાજુમાં બંને પૂર્ણાંકોનો, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બરોબર, બે પૂર્ણાંકનો ગુણાકાર. તો કયા બે પૂર્ણાંક હતા? આપણી પાસે રકમમાં 510 અને 92 એ પૂર્ણાંક હતા. એટલે અહીંયા આપણે 510 ગુણ્યા 92 આનો ગુણાકાર કરો એટલે આનો જવાબ પણ 46,920 જ થશે. પરિણામ નંબર બે, અને અહીંયા છેલ્લે લખશું કે પરિણામ એક અને બે પરથી ડાબા મતલબ ડાબી બાજુ બરાબર જબ્બા એટલે કે જમણી બાજુ, અને છેલ્લે તમે આ પરિણામ લખી શકો કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બરોબર, આ દાખલો અહીંયા પૂરો. 1.2 નો બીજો દાખલાની અંદર આપણે દાખલા ગણ્યા, એના જે બાકી દાખલા રહેશે તમારે જાતે પ્રેક્ટિસ કરવાની રહેશે. હવે એનો જોશું દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણ, નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય, શું કીધું છે? નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતથી ગુસા અને લસા શોધો. એટલે જે છેલ્લો દાખલો ગણ્યો સેમ એ જ રીતે, ફરક શું છે કે છેલ્લે જે આપણે બીજો દાખલો ગણ્યો એમાં બે જ સંખ્યા આપતા હતા, આમાં કેટલી સંખ્યા? એક બે અને ત્રણ સંખ્યા આપે છે. એટલે તમને ત્રણ સંખ્યા આપી હોય એના અવિભાજ્ય અવયવ પાડવાના અને પછી એના લસા અને ગુસા શોધવાના છે. એમાં ઓલું જે પરિણામ ચકાસતા હતા એ આની અંદર ચકાસવાનું નથી. જૂનો દાખલો જે આપણે બીજો દાખલો ગણ્યો સેમ એ જ રીતે છે, ફરક માત્ર એમાં બે સંખ્યા હતી, આમાં કેટલી સંખ્યા આવશે? ત્રણ સંખ્યા આવશે. ત્રણ સંખ્યાના અવિભાજ્ય અવયવ ઉપાડો અને એના લસા અને ગુસા શોધવાના થશે. તો શરૂ કરીએ. પહેલી સંખ્યા આપણને આપી છે 12. આની અંદર સંખ્યા બહુ જ નાની છે, 12, 15, 21. બરોબર, એટલે ઘણા એમ થાય આપણે ડાયરેક્ટ ભાગ પાડી દઈએ ચાલે ખરા, પણ તમને આવડવું જોઈએ આપણે કેવા ભાગ પાડવાના છે, અવિભાજ્ય અવયવ પાડવાના છે. ઘણા શું કરે કે 12 ના ભાગમાં 6 દુ 12 લખીને જવા દે. તો 6 દુ 12 માં બગડો તો ઓકે છે કે અવિભાજ્ય, પણ છગડો અવિભાજ્ય નથી. કેવા છે? વિભાજ્ય તો આપણે 6 ના પણ પાછા ભાગ પાડવા
पड़े એટલે બને ત્યાં સુધી ભૂલ ન પડે એટલા માટે બને ત્યાં સુધી ભલે નાનો દાખલો હોય પણ વૃક્ષની રીત વાપરી લો તો વધુ યોગ્ય રહે 12 પોતે 2 કી સંખ્યા 2 સાથે ભાગ ચલાવી તો 2 6 12 બરોબર એમાં બગડો અવિભાજ્ય બોક્સ છગડાના પાછા ભાગ પર ચલાવી તો 2 3 6 બગડો અવિભાજ્ય અને તગડો પણ અવિભાજ્ય થશે હવે 12 પછી સંખ્યા કઈ છે 15 છે 15 ના 5 3 15 એક જ ભાગ પડે અને બે અવિભાજ્ય સંખ્યા મળી જશે ત્યાર પછી 21 21 ના અવિભાજ્ય અવયવ એટલે 3 7 21 તગડો અવિભાજ્ય અને 7 પણ અવિભાજ્ય બરોબર ત્રણેયના ભાગ પડી ગયા હવે આપણે અહીંયા લખતા જશું કે 12 બરાબર 12 ના ભાગમાં શું લખ્યું 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે અહીંયા 12 ના ભાગમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ત્યાર પછી 15 તો 15 ના ભાગમાં આપણે શું લખ્યું હતું 15 ના ભાગમાં 5 ગુણ્યા 3 એટલે અહીંયા લખશું 5 ગુણ્યા 3 અને ત્યાર પછી 21 ના ભાગમાં 3 ગુણ્યા 7 અહીંયા લખશું 3 ગુણ્યા 7 આમાં પહેલાંય કીધું તું ખાસ ધ્યાન રાખજો ક્રમનું મહત્વ ન હોય 21 ના ભાગમાં 3 ગુણ્યા 7 લખે કે 7 ગુણ્યા 3 લખે બે સેમ જ કહેવાય બરોબર હવે ત્રણેયના અવિભાજ્ય અવયવ લખને ખા હવે એના ઉપરથી સૌ પહેલા આપણે શોધશું ગુસા અને ત્યાર પછી શોધશું લસાઅ બરોબર અને ખાસ કોઈને એમ થાય કે મને ડાયરેક્ટ ભાગ આવડે છે તો ડાયરેક્ટ આ સ્ટેપ લખે તોય ચાલે પણ આ તો સહેલી રીત છે ઘણી વખત વિદ્યાર્થીને ખાસ કહું કે સહેલું હોય ને એમાં ભલે તમારે બે સ્ટેપ વધારે કરવા પડે પણ કરવા કારણ કે ભૂલ શું થાય કે સહેલું હોય એટલે એકદમ એમને એમ થાય કે મને તો આવડે જ છે ફટાફટ દાખલો ગણતા જાય અને જો નાની એવી ભૂલ પડે એટલે માર્ક કપાય તો વિચારો અઘરામાં કરતા સહેલામાં માર્ક કપાય એટલે વધારે થાય એટલા માટે ખાસ સહેલું હોય છતાં પણ શક્ય એટલી ગણતરી કરવી જેથી કરીને એમાં માર્ક કપાય નહીં હવે 12 ના 15 ના 21 ના ભાગ પડ્યા હવે આપણે શોધશું લસાઅ અને ગુસાઅ ગુસાઅ મતલબ ગુરુત્તમ સામાન્ય અવયવ મોટા સરખા અવયવ એટલે આપણે એવું કીધું હતું કે તમને જેટલી સંખ્યા આપી હોય એમાંથી કોમન કાઢો એટલે એને ગુસાઅ કહેવાય આપણે ત્રણ સંખ્યા આપી છે ત્રણેયમાંથી સરખું કાઢો એને ગુસાઅ કહેવાય બરોબર તો એમાં જોતા જઈ ત્રણેયમાં જો પહેલામાં તગડો છે પછી બીજામાંય તગડો છે અને ત્રીજામાંય તગડો છે બરોબર ત્રણેયમાંથી તગડો કોમન નીકળે છે એટલે આપણે ગુસાઅ તરીકે પહેલો જ અવયવ કયો લખશું 3 લખશું બરોબર હજી જુઓ જો હજી કંઈ નીકળતું હોય તો કાઢી શકો તો હવે કંઈ નીકળતું નથી બરોબર આમાં બે બગડ્યા છે આમાં 5 છે ને આમાં 7 છે હવે કંઈ કોમન નીકળતું નથી એટલે આનો ગુસાઅ ફાઇનલ આવી ગયો કે ગુસાઅ કેટલો આવશે 3 આવશે બરોબર બીજી કોઈ સંખ્યા આવતી નથી એટલે ગુસાઅનો જવાબ આવશે 3 હવે આવશે લસાઅ લઘુત્તમ સામાન્ય અવયવી બરોબર નાના સરખા અવયવી લસાઅ કેવી રીતે મળે હવે ખાસ ધ્યાન રાખજો કારણ કે બે સંખ્યા આપે કે ત્રણ સંખ્યા આપે ગુસાઅમાં કંઈ ફેર પડતો નથી બે સંખ્યા આપે તો બેયમાંથી કોમન કાઢો એટલે ગુસાઅ ત્રણ સંખ્યા આપે ત્રણેયમાંથી કોમન કાઢો એટલે ગુસાઅ લસાઅમાં ખાસ ધ્યાન રાખજો લસાઅ જો બે સંખ્યા આપે તો બે સ્ટેપમાં લસાઅ કઢાય અને ત્રણ સંખ્યા આપે તો ત્રણ સ્ટેપમાં લસાઅ કઢાય બરોબર બે સ્ટેપ આપણે શીખી ગયા પહેલા તો બેયમાંથી કોમન કાઢો અને ત્રીજું સ્ટેપ બીજું સ્ટેપ કયું કે જે બાકી વધ્યું છે એ લખો હવે અહીંયા ત્રણ સંખ્યા આપી છે તો ત્રણ સ્ટેપમાં લસાઅ કઢાશે પહેલું સ્ટેપ ત્રણેયમાંથી સરખું કાઢો બીજું સ્ટેપ બબેમાંથી સરખું કાઢો અને ત્રીજું સ્ટેપ જે બાકી વધ્યું છે એ લખો બરોબર તો આપણે હવે લસાઅમાં પહેલું સ્ટેપ ત્રણેયમાંથી સરખું તો એ આપણે અહીંયા ગુસાઅ તરીકે લખેલું જ હોય એટલે એ જ લખી નાખવાનું આવે ત્રણેયમાંથી તગડો કોમન કાઢો તો એટલે અહીંયા પહેલું સ્ટેપ આવશે 3 હવે બીજું સ્ટેપ બબેમાંથી સરખું કાઢો બબેમાંથી એટલે પેલા જુઓ કે 12 અને 15 માંથી વધ્યું જે બાકી વધ્યું એમાંથી બબે બગડા છે અને પાંચડો છે એટલે એમાં કંઈ સરખું છે નહીં બબેમાંથી એટલે 12 15 માં જોવાનું પછી 15 21 માં જુઓ તો એમાં કંઈ સરખું નથી 12 15 15 21 અને હવે 21 અને 12 માં પણ જોઈ લો તો એમાં પણ કંઈ સરખું છે નહીં એટલે બબેમાંથી આ દાખલામાં કંઈ સરખું નીકળશે નહીં નીકળે તો કાઢવાનું ન નીકળે તો વાંધો નહીં બરોબર પહેલું સ્ટેપ આપણે આ ત્રણેયમાંથી કોમન કાઢ્યું બીજું સ્ટેપ બબેમાંથી જોઈ જોયું પણ કંઈ કોમન નીકળતું નથી હવે ફાઇનલ સ્ટેપ જે બાકી વધ્યું છે એ લખો તો બાકીમાં ઉપર બે બગડા વીધા છે એટલે 2 ગુણ્યા 2 પછી નીચે એક 5 વીધો છે એટલે અહીંયા કરશું 5 અને ત્યાર પછી નીચે એક 7 વીધા છે એટલે અહીંયા કરશું 7 બરોબર આ દરેકનો ગુણાકાર કરશું એટલે આપણને એનો લસાઅ મળશે 7 પંચુ 35 35 દુ 70 70 દુ 140 140 તરી
420 બરોબર એટલે એનો લસાઅ કેટલો નીકળશે 420 આવશે બરોબર પહેલો દાખલો અહીંયા પૂરો એકદમ ઈઝી દાખલો છે ત્રણ સંખ્યા અવિભાજ્ય અવયવ પાડો ગુસાઅ કાઢો અને લસાઅ કાઢો ગુસાઅ એટલે ત્રણેયમાંથી સરખું લસાઅ તો ત્રણ સ્ટેપ પહેલું સ્ટેપ ત્રણેયમાંથી સરખું બીજું સ્ટેપ બબેમાંથી સરખું અને ત્રીજું સ્ટેપ જે બાકી વધ્યું છે એ લખો ત્યાર પછી હવે દાખલા નંબર 2 17 23 અને 29 સેમ આ જ રીતે તો આપણે આમ થોડુંક જોઈને તે ખ્યાલ આવજો કે 17 અવિભાજ્ય છે 23 એ અવિભાજ્ય છે ને 29 એ અવિભાજ્ય છે આના ઉપરથી એક મહત્વનું પરિણામ તમારે સમજવાનું રહેશે બરોબર 17 23 29 ત્રણેય અવિભાજ્ય જ છે બરોબર એટલે આપણે એના ભાગ પાડવાના કંઈ આવશે નહીં કારણ કે 17 એકુ 17 એક જ ભાગ પડે 23 ના 23 એકુ 23 29 ના 29 એકુ 29 બીજા કોઈ ભાગ પડે નહીં બરોબર એટલે આપણે અહીંયા ડાયરેક્ટલી જ લખશું કે 17 બરાબર ખાલી 17 લખો તોય ચાલે અથવા 17 એકુ 17 લખો તોય ચાલે 23 બરાબર 23 એકુ 23 લખો તોય ચાલે 29 બરાબર 29 એકુ 29 બરોબર બીજા કોઈ ભાગ પડતા નથી સૌ પહેલા એને આપણે શોધશું ગુસાઅ બરોબર અને ત્યાર પછી આપણે શોધશું લસાઅ બરોબર એકુ વાળા ભાગ પાડો તોય ચાલે અને જનરલી આપણે નથી પાડતા તો એ ન લખો તોય ચાલે એમનેમ લખી નાખો કે 17 ના ભાગમાં 17 23 ના ભાગમાં 23 ને 29 ના ભાગમાં 29 હવે આપણે ગુસાઅનું પહેલું ગુસાઅ શું હતું ત્રણેયમાંથી સરખું નીકળે તો આપણે આમ જોવા જાવ તો ત્રણેયમાં કંઈ સરખું નીકળતું નથી એટલે મેં એકડા એટલા માટે જ ગુસી નાખ્યા સમજાવવા માટે કે તમે હવે જો ગુસાઅ એટલે ત્રણેયમાંથી કોમન કાઢો તો ત્રણેયમાંથી કંઈ કોમન નીકળતું નથી જ્યારે કંઈ સામાન્ય ન નીકળે ત્યારે શું લખાય એક લખાય એટલે આપણે અહીંયા ગુસાઅ તરીકે કેટલા લખશું એક લખશું બરોબર અને ગુણ્યા એક લખ્યું તો એકડો કોમન નીકળી શકે બરોબર ત્યાર પછી આવે લસાઅ લસાઅ ત્રણ સંખ્યા છે ત્રણ સ્ટેપ પહેલું સ્ટેપ ત્રણેયમાંથી કોમન કાઢો ત્રણેયમાંથી કંઈ કોમન નહોતું કાઢ્યું આપણે એકડો લખ્યું તો લખી નાખી કદાચ એકડો ન લખો તોય ચાલે બરોબર બીજું સ્ટેપ બબેમાંથી સરખું તો આ બેમાંથી બબેમાંથી પણ કંઈ સરખું નીકળતું નથી અને છેલ્લું સ્ટેપ જે બાકી વધ્યું એ લખો તો આપણે કદાચ એકડાનું મહત્વ નથી ન લખી તો ચાલે બાકી શું વધ્યું તો બાકી વધ્યા 17 × 23 × 29 આ તબ આવશે 11,339 બરોબર આ જવાબ આવી ગયો પણ આના ઉપરથી એક પરિણામ ખાસ સમજો તમારે હેતુલક્ષીમાં બહુ મહત્વનું પરિણામ છે શું પરિણામ છે તો ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા આપણે આજે લસાઅ ગુસાઅ શોધ્યા એ કોના શોધ્યા ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા એવું તમને લખીને આપશે કે ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ કેટલો થાય આ ખાસ ધ્યાન રાખજો તો તમને ખબર પડી જોઈએ કે ત્રણ ભિન્ન એટલે અલગ અલગ અવિભાજ્ય સંખ્યા છે એટલે એમાં કંઈ સરખું નીકળતું ન હોય એટલે એનો ગુસાઅ હંમેશા કેટલો આવે એક જ આવે એટલે આ એક પરિણામ ખાસ યાદ રાખજો ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ હંમેશા કેટલો થાય એક જ થાય આ હેતુલક્ષીમાં ખાસ પૂછે ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ ખાલી જગ્યા છે અથવા એમ કે ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા એ બી અને સી નો ગુસાઅ ખાલી જગ્યા છે એ બી સી માત્ર તમને ભૂલ ખવડાવવા માટે જ આપે આપણે તો આગળનું એક વાક્ય જોવાનું કે ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા એટલે ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા એટલે એમાં કંઈ કોમન નીકળે નહીં એટલે એનો ગુસાઅ કેટલો થાય એક ત્યાર પછી બીજો હેતુલક્ષી ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યાનો લસાઅ કેટલો થાય એવો પ્રશ્ન પૂછે તો તમે જોઈ શકો કે ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા હતી એનો લસાઅ કેટલો થાય તો એ ત્રણેય સંખ્યાના ગુણાકાર જેટલો થાય ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યાનો લસાઅ એ ત્રણેય સંખ્યાના ગુણાકાર જેટલો થાય ઉદાહરણ તરીકે તમને એમ કહે કે ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા આપણે અહીંયા થોડુંક ઉમેરી દઈ ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા એ બી અને સી નો ગુસાઅ ખાલી જગ્યા થાય અને લસાઅ ખાલી જગ્યા થાય બરોબર આવો હેતુલક્ષી આ તો મેં બે હેતુલક્ષી એકમાં સમાવી લીધા તો ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા આપણે મહત્વનું શું છે કે ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા છે બરોબર ત્રણ ભિન્ન અવિભાજ્ય સંખ્યા છે એટલે એનો ગુસાઅ હંમેશા કેટલો આવે તમને કીધું હતું કે એનો ગુસાઅ હંમેશા એક આવે અને એનો લસાઅ કેટલો આવે તો એ ત્રણેય સંખ્યાના ગુણાકાર જેટલો તો આપણે અહીંયા એ બી સી નો ગુણાકાર કરી તો એ ગુણ્યા આવું લખી શકાય એ ગુણ્યા બી ગુણ્યા સી અથવા તો એ બી સી આવું પણ તમે લખી
લખી શકો બરોબર હવે દાખલા નંબર ત્રીજોના બે દાખલા આપણે પૂરા કર્યા એટલે આમ જોવા જઈએ તો આપણે અત્યાર સુધી આમ જોવા બે રીત પણ આમ જોવા જો તો ત્રણ રીત પહેલી રીત કે યુક્લિડની પ્રવિધિથી આપણે ગુસા શોધ્યા બીજી રીત અવિભાજ્ય અવયવની મદદથી લસા ગુસા એમાં બે સંખ્યાવાળું આવી ગયું અને ત્રણ સંખ્યાવાળું પણ આવી ગયું હવે પછીની રીત નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું થેન્ક યુ